by code normal forms. It should be in third normal form. Third normal is not 3NF વચ્ચે and for any dependency AB કોઈ A અને B ની વચ્ચે ડિપેન્ડન્સી હોવી જોઈએ. A should be a super key. એ સુપર કી છે. અહીં યાદ રાખજો ડિપેન્ડન્સી A to B ની છે એટલે એ સુપર કી છે. ઇન સિમ્પલ વર્ડ ઇટ્સ મીન્સ ધેટ ફોર ધેટ અ ડિપેન્ડન્સી A B એટલે કીધેલું છે કે છે A અને B ની A ડિપેન્ડન્સી B. A cannot be not prime attributes. A છે એ નોટ પ્રાઇમ એટ્રીબ્યુટ્સ નથી એટલે એ પણ પ્રાઇમ એટ્રીબ્યુટ્સ છે. if the B is prime attribute, જો B prime attributes થાય તો પણ A છે એ prime attributes રહેશે. not cannot શક્ય નથી not prime attributes માં. એક્ઝામ્પલ સમજાવે છે. We have a college enrollment table with column student ID subject professor. As you can see, we have also add some sample data in table. એક કોલેજ એનરોલમેન્ટ ટેબલ આપેલું છે જેમાં કોલેજ આઈડી સબ્જેક્ટ છે અને પ્રોફેસરનું નામ આપેલું છે. એનું સેમ્પલ ડેટા નીચે આપેલું છે. ઇન ધ ટેબલ વન સ્ટુડન્ટ કેન એનરોલ ફોર અ મલ્ટિપલ સબ્જેક્ટ. કોઈ એક સ્ટુડન્ટે કોઈ મલ્ટિપલ સબ્જેક્ટ માટે એનરોલ કરેલું છે. ફોર ધ એક્ઝામ્પલ સ્ટુડન્ટ વિથ ધ સ્ટુડન્ટ આઈડી 101 હેઝ opted for subject Java and C. obtained 101 નામનું સ્ટુડન્ટ છે અને બે સબ્જેક્ટ લીધેલા છે C++ અને જાવા. ફોર ઇચ સબ્જેક્ટ અ પ્રોફેસર ઇઝ એસાઇન્ડ ટુ સ્ટુડન્ટ. હરેક સબ્જેક્ટ માટે કોઈ પણ એક સ્ટુડન્ટ અથવા હરેક સબ્જેક્ટ માટે પ્રોફેસર અને સ્ટુડન્ટને કોઈ પણ એક પ્રોફેસર અસાઇન એટલે આપેલો છે. ધેર કેન બી મલ્ટી પ્રોફેસર્સ ટીચિંગ વન સબ્જેક્ટ લાઇક વી હેવ ફોર જાવા. અહીંયા એવું પણ થઈ શકે, અહીંયા એવું પણ છે કે મલ્ટિપલ સબ્જેક્ટ કોઈ પણ એક સબ્જેક્ટ મલ્ટિપલ પ્રોફેસર પણ લે છે. કારણ કે જવા છે બે લે છે. પ્રાઇમરી કી ઇન ધ ટેબલ એબો ધ સ્ટુડન્ટ આઈડી સબ્જેક્ટ ટુગેધર ફોર અ પ્રાઇમરી કી. બરોબર, અહીંયા સ્ટુડન્ટ આઈડી અને સબ્જેક્ટ છે ટુગેધર ફોર પ્રાઇમરી કી માટે છે. બીકોઝ ઓફ યુઝિંગ અ સ્ટુડન્ટ આઈડી સબ્જેક્ટ વી કેન ફાઇન્ડ ઓલ ધ કોલમ ઓફ ધ ટેબલ. કારણ શું છે તો કે સ્ટુડન્ટ આઈડી અને સબ્જેક્ટને કારણે આપણે બધો ડેટા મળી શકે છે. વન મોર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ટુ નોટ here is one professor teach only one subject, but the one subject may have two different professors. એક કીધું છે તો વન મોર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ટુ નોટ હિયર. અહીં એક અલગ પોઈન્ટ નોટેટ કરવાનો આવે છે. તો વન પ્રોફેસર ટીચીસ ઓનલી વન સબ્જેક્ટ. એક પ્રોફેસર એક સબ્જેક્ટ ભણાવી શકે છે. બટ વન સબ્જેક્ટ મે હેવ ડિફરન્ટ પ્રોફેસર. પણ કોઈ એક સબ્જેક્ટ માટે બે પ્રોફેસર હોઈ શકે છે. અહીં આપેલું છે વન સબ્જેક્ટ એટલે કોઈ એક સબ્જેક્ટ મે હેવ હોઈ શકે છે ટુ ડિફરન્ટ પ્રોફેસર, બે પ્રોફેસર હોઈ શકે છે કોઈ એક સબ્જેક્ટ માટે. હેન્સ ધેર ઇઝ અ ડિપેન્ડન્સી બિટવીન ધ સબ્જેક્ટ એન્ડ પ્રોફેસર. અહીંયા કહે છે કે અહીંયા સબ્જેક્ટ અને પ્રોફેસરની ડિપેન્ડન્સી આપેલી છે. વેર ધ સબ્જેક્ટ ડિપેન્ડ ઓન ધ પ્રોફેસર નેમ, કે જે સબ્જેક્ટ ડિપેન્ડ કરે છે પ્રોફેસરના નામ સાથે. ધ ટેબલ સેટિસ્ફાઈઝ ધ ફર્સ્ટ નોર્મલાઇઝેશન ફોર્મ. તો અહીંયા છે ટેબલ છે ફર્સ્ટ નોર્મલાઇઝેશન સપોર્ટ કરે છે. ઓલ ધ વેલ્યુ આર એટોમિક, બધી વેલ્યુ નાની જ છે. કોલમ નેમ આર યુનિક, કોલમ નેમ પણ યુનિક છે. ઓલ ધ વેલ્યુ સ્ટોર ઇન પર્ટિક્યુલર કોલમ આર ઓન અ સેમ ડોમેન. બધી રેકોર્ડ છે એ પર્ટિક્યુલર કોલમની અંદર સેટ થયેલા જ છે. ધ ટેબલ ઓલ્સો સેટિસ્ફાઈઝ ધ 2NF. ટેબલ સેકન્ડ NF પણ સેટિસ્ફેક્શન કરે છે. એઝ ધેર નો પાર્ટિયલ ડિપેન્ડન્સી એન્ડ ધેર ઇઝ નો ટ્રાન્ઝિશન ડિપેન્ડન્સી. પાર્ટિયલ ડિપેન્ડન્સી નથી અને ટ્રાન્ઝિશન ડિપેન્ડન્સી પણ નથી. એઝ અ ટેબલ ઓલ્સો સેટિસ્ફાઈ થર્ડ નોર્મલાઇઝેશન ફોર્મ. અહીંયા ટેબલ થર્ડ નોર્મલાઇઝેશનનું ફોર્મ પણ સપોર્ટ કરે છે. બટ ધ ટેબલ ડુ નોટ સપોર્ટ બાય કોડ નોર્મલ ફોર્મ. પણ ટેબલ બાય કોડ નોર્મલ ફોર્મ સપોર્ટ કરતું નથી. Why this table is not in bytecode? Ukara bytecode support not karto. In the table above, student ID and subject for a primary key. And student ID and a subject say be primary key, which means a subject column is a prime attribute.
જેને કારણે સબ્જેક્ટ પણ પ્રાઇમ એટ્રીબ્યુટ્સ થાય છે. બટ ધેર ઇઝ વન એન્ડ મોર ડિપેન્ડન્સી. અહીંયા એક વધારે ડિપેન્ડન્સી આપેલી છે કે છે તો પ્રોફેસર અને સબ્જેક્ટની. વેલ ધ સબ્જેક્ટ ઇઝ અ પ્રાઇમ એટ્રીબ્યુટ્સ. જો સબ્જેક્ટ પ્રાઇમ એટ્રીબ્યુટ્સ હોય તો પ્રોફેસર ઇઝ અ નોન પ્રાઇમ એટ્રીબ્યુટ્સ. તો પ્રોફેસર છે એ નોન પ્રાઇમ એટ્રીબ્યુટ્સ હોઈ શકે છે વિચ ઇઝ નોટ એલાઉ બાય BCNF. જે BCNFમાં એલાઉ નથી. હાઉ ટુ સેટિસ્ફાય, તો કઈ રીતે સેટિસ્ફેક્શન કરશે? ટુ મેક ધ રિલેશન સેટિસ્ફાય BCNF will be decompose the table in the two table. then શું કરશે તો કે ટુ ટેબલ કન્સેપ્ટ કરશે. સ્ટુડન્ટ ટેબલ એન્ડ પ્રોફેસર ટેબલ. એક સ્ટુડન્ટ ટેબલ છે અને એક પ્રોફેસર ટેબલ છે. બિલો વી હેવ ટુ સ્ટ્રક્ચર ફોર બોથ ટેબલ. નીચે બે ટેબલનું સ્ટ્રક્ચર આપેલું છે. એક સ્ટુડન્ટ આઈડી અને સબ્જેક્ટ કોડ છે એન્ડ સ્ટુડન્ટ આઈડી સબ્જેક્ટ કોડ આપેલું છે. And now the rule satisfies the bytecode form. પછી bytecode rules satisfaction કરે છે. અહીં એક સિમ્પલ એક્ઝામ્પલ આપેલું છે. કન્સિડર ફોલોઈંગ રિલેશનશિપ here. R equal to ABCD 4 છે. તો ફોલોઈંગ ડિપેન્ડન્સી H, BCD, BC, AD, D અને B. એબો રિલેશન is already in third NF. Key R, A and BC. બધું છે થર્ડ નંબર સપોર્ટ કરે છે અને કી કઈ છે તો કે A છે અને BC છે. Hence it is a function dependency ABC. A is a super key. માની લો કે ડિપેન્ડન્સી જે આપેલી છે A અને BC બે સુપર કી છે. એ કીધેલું છે ઉપર કે કીઝ આર A and BC. કીઝ કોણ છે તો A છે અને BC પણ છે. Hence the functional dependency to be A is a super key. A છે સુપર કી છે અને એની ઉપર BC અને D ડિપેન્ડન્ટ છે. સેકન્ડ રિલેશન શું છે BC AD. BC is also key. બીજું છે BC અને AD. એટલે BC એક કી છે અને AD ની ઉપર ડિપેન્ડન્ટ છે. બટ D to B, D is a not key. D to B પોસિબલ છે પણ D કી નથી કે. Hence we have break our relationship R into two relationship. તો પછી અહીંયા બે ભાગમાં ડિવિઝન કરી છે. A DC અને D અને B. બરાબર, બે ટેબલ બનાવ્યા છે. બે ટેબલ કરી દે. A B C D 4 ફિલ્ડ છે. એમાં શું છે તો કે ABCD માં A D અને C એક ફિલ્ડ બને છે અને D અને B એક બીજું ટેબલ બને છે. બ્રેકિંગ ધ ટેબલ ઇન્ટુ ટુ ટેબલ. વન વિથ ABC ADC and while other is B અને B. બરોબર, નીચે DBMS આરડીનો ડિફરન્સ છે. બરોબર, DBMS રિલેશનશિપ ટુ ટેબલ ઓર ફાઇલ આર મેન્ટેન પ્રોગ્રામેટિકલી. RDMS between two table or files can be satisfied the time in table creation. તો ટેબલ ક્રિએશન વખતે સેટિસ્ફેક્શન કરે છે જ્યાં પ્રોગ્રામિંગ દ્વારા મેન્ટેન કરવું પડે છે. DBMS not support a client server architecture. Most of RDMS support a client server architecture. Client server architecture DBMS support કરે છે, RDMS નથી કરતું. DBMS does not support a distributed database. Distributed database DBMS support કરતું નથી, RDMS કરે છે. DBMS is there is no security data. DBMS ની અંદર કોઈ પણ સિક્યુરિટી ડેટા છે નહીં. આની અંદર શું છે તો લોગિંગનું આપેલું છે, કમાન્ડનું આપેલું છે અને ઓબ્જેક્ટનું આપેલું છે. 3% સિક્યુરિટી આપેલી છે. Each table is given extension of DBMS. બરોબર, હરેક ટેબલને એક્સટેન્શન આપવું પડે છે. મેની ટેબલ ગ્રુપ ઇન વન ડેટાબેઝ RDBMS. અહીંયા મલ્ટિપલ ટેબલ ગ્રુપ થઈને એક ડેટાબેઝ બને છે. તો સ્પીડ ઓપરેશન લો તો ઓપરેશનની સ્પીડ DBMSમાં ઓછી છે, RDBMSમાં વધારે છે. હાર્ડવેર સોફ્ટવેર રિક્વાયર્ડ લેસ. હાર્ડવેર સોફ્ટવેર રિક્વાયર્ડ ઓછા જરૂર પડે છે, જ્યારે RDBMSમાં વધારે જરૂર પડે છે. ફેસિલિટી ગિવન લેસ. ફેસિલિટી પણ ઓછી આપેલી છે, ઓલામાં ફેસિલિટી વધારે આપેલી છે. જનરલ યુઝર ડોઝ પ્લેટફોર્મ. જનરલી ડોઝ પ્લેટફોર્મને સપોર્ટ કરે છે. ઇટ કેન યુઝ એની પ્લેટફોર્મ. RDBMS ગમે એ પ્લેટફોર્મને સપોર્ટ કરે છે. ઇટ યુઝ એ કન્સેપ્ટ ઓફ ફાઇલ. અહીં એક ફાઇલનો કન્સેપ્ટ આપેલો છે. ઇટ યુઝ એ કન્સેપ્ટ ઓફ ટેબલ ઓર રેકોર્ડ. અહીંયા ટેબલ અને રેકોર્ડનો કન્સેપ્ટ આપેલો છે. એક્ઝામ્પલ આ DBase, ફોક્સબેઝ. અહીંયા DBase અને ફોક્સબેઝનું એક્ઝામ્પલ આપેલું છે. અહીંયા ઓરેકલ અને ઇનગ્રાસનું એક્ઝામ્પલ આપેલું